जय श्री राम विद्यार्थी मित्रों, चलो ध्यान रखो। આપણું જે વિકલન ચેપ્ટર છે એમાં એક ટોપિક આપણે બાકી રાખેલો એ આજે પતાવીએ એટલે આ 2-3 દિવસમાં પતી જશે એટલે આ ચેપ્ટર વિકલન ચેપ્ટર તમારું પતી જશે। હવે વિધેય ચેપ્ટરના 2-3 ટોપિક છે હમણાં નથી લેતા, બરાબર? એ ચેપ્ટર હવે પછી છેલ્લે આપણે લઈશું। તો આપણે બીજું, ત્રીજું, ચોથું, પાંચમું ચેપ્ટર આ પતશે અને વિધેયમાં લગભગ તમારું 40% કામ થઈ ગયું છે। 3 ટોપિક વિધેયના પતેલા છે। चलो आज આપણે વિકલન ચેપ્ટર માં ધ્યાન રાખજો। હવે આજનો ટોપિક છે બહુ સહેલો પણ એને બરાબર સમજજો। હવે સાતત્ય, બરાબર? સાતત્ય। હવે હું આમ કહું સતત, તો સતતને સાદા શબ્દમાં શું કહેવાય? તો તમે એનો ગ્રાફ દોરો તો કોઈ જગ્યાએ આમ ખૂણો ના બને, બરાબર? સતતને આપણે આમ સાદી ભાષામાં કહીએ તો તમે એનો ગ્રાફ દોરો તો કોઈ જગ્યાએ કોર્નર બને નહીં। એટલે સાઈન વિધેય કેવું છે? સતત છે। કોસ વિધેય કેવું છે? સતત છે, બરાબર? તમે સાઈન અને કોસ ના ગ્રાફ જુઓ તે ગ્રાફ કોઈ જગ્યાએ કોર્નર બનાવતા નથી। હવે પહેલી વ્યાખ્યા આવી આવશે તો f એ x બરાબર a આગળ સતત છે। તો મારું જે વિધેય છે એ વિધેય x બરાબર a આગળ સતત છે એવું ક્યારે કહેવાય? તો એનું જમણી બાજુનું લક્ષ લિમિટ x ટેન્ડ્સ ટુ a પ્લસ f ઓફ x એનું ડાબી બાજુનું લક્ષ અને f ઓફ a। જો આ ત્રણેય સરખા થાય તો વિધેય f એ x બરાબર a આગળ સતત છે તેમ કહેવાય। આ a શું છે? તો પ્રદેશ પરનો કોઈ પોઈન્ટ, બરાબર? 2 3 4 5 એટલે આમ તમે વાસ્તવિક સંખ્યા ગણી શકો। બીજી વ્યાખ્યા આ બંને ભેગા લખો હોય તો આવું લખાય લિમિટ x ટેન્ડ્સ ટુ a f ઓફ x બરાબર f ઓફ a। આમાં બંને લક્ષ આવી જાય, જમણી બાજુનું લક્ષ અને ડાબી બાજુનું લક્ષ બંને આવી જાય। x a થી મોટો છે, x a થી નાનો છે, બરાબર? તો આ તમારી પહેલી વ્યાખ્યા છે અને આ તમારી બીજી વ્યાખ્યા છે। હવે પહેલી વ્યાખ્યા ક્યારે વાપરવાની? તો જ્યારે અસમતા આવે। આ પહેલી વ્યાખ્યા, આ ડેફિનેશન 1 ક્યારે વાપરીશું અને ડેફિનેશન 2 ક્યારે વાપરીશું? તો પહેલી વ્યાખ્યા ક્યારે વાપરીશું? તો જ્યારે રકમમાં અસમતા આવે, લેસ ધેન આવે, ગ્રેટર ધેન આવે, અને આ બીજી વ્યાખ્યામાં નોટ ઇક્વલ ટુ આવે, બરાબર? તો પહેલી વ્યાખ્યા ક્યારે વાપરવાની, બીજી વ્યાખ્યા ક્યારે વાપરવાની એ તમને ખબર પડવી જોઈએ। ચલો હવે દાખલા આવશે। હવે શરૂઆતના આપણે જે દાખલા છે 16 દાખલા એ ફરી લઈએ। હવે દાખલા અહીંયાથી વધારે પૂછાય છે। જો વિધેય f સતત હોય, પોઈન્ટ આવો છે, વિધેય f સતત હોય તો k નું મૂલ્ય શોધો, બરાબર? ચલો આમાં 5.1 નો 26મો દાખલો અને આ દાખલા નંબર 17મો દાખલો છે। 1 થી 16 દાખલા આપણે ફરી જોઈએ। પહેલા જે અગત્યના દાખલા છે જે પૂછાય છે લઈ લઈએ। f ઓફ x બરાબર છગડીયા કૌંસમાં k cos x upon pi minus 2x અહીંયા આવશે 3 x not equal to pi upon 2 અને x બરાબર pi upon 2 x બરાબર pi upon 2 આગળ સતત છે, બરાબર? તમને શું કહે છે? મારું વિધેય f એ x બરાબર pi upon 2 આગળ સતત હોય તો તમારે શું શોધવાનો? k શોધવાનો છે, બરાબર? હવે જો અહીંયા નોટ ઇક્વલ ટુ છે તો નોટ ઇક્વલ ટુ હોય તો આપણે કઈ વ્યાખ્યા વાપરીશું? આ બીજી વ્યાખ્યા વાપરીશું। હવે આ જે વ્યાખ્યા છે એમાં f એ x બરાબર a આગળ સતત છે એટલે આપણે એની જગ્યાએ અહીંયા a લખીશું તો આ દાખલામાં π/2 આગળ સતત છે એટલે આવું કહેજો f એ x બરાબર π/2 આગળ સતત છે એટલે જ્યાં a છે ત્યાં શું મૂકીશું? π/2। એટલે શરૂઆત હું આ રીતે કરું, f એ x બરાબર π/2 આગળ સતત છે માટે લિમિટ x ટેન્ડ્સ ટુ a x એની જગ્યાએ શું મૂકીશું? π/2 f ઓફ x બરાબર f ઓફ π/2। અહીંયા a આગળ સતત છે તો અહીંયા a આવે ને અહીંયા a આવે, પણ અહીંયા પોઈન્ટ કયો છે? π/2।
તો f એ x બરાબર પાય અપોન 2 આગળ સતત છે એટલે અહીંયા પાય અપોન 2 ને અહીંયા પાય અપોન 2 અને અહીં નોટ ઇક્વલ ટુ છે એટલે કઈ વ્યાખ્યા વાપરીશું? બીજી વ્યાખ્યા વાપરીશું. ચલો હવે જો હવે x ની કિંમત પાય અપોન 2 અહીં મૂકો તો f ઓફ પાય અપોન 2 શું થાય? 3. એટલે આનો જવાબ 3 આવશે. એટલે અહીંયા આવશે લિમિટ x ટેન્ડ્સ ટુ પાય અપોન 2. હવે આ વિધેય વપરાઈ ગયું તો x નોટ ઇક્વલ ટુ પાય અપોન 2 માટે અહીંયા શું લખાય? આમાં બંને લક્ષ આવી જાય, જમણી બાજુનું લક્ષ અને ડાબી બાજુનું લક્ષ. એટલે x પાય અપોન 2 નથી, એનો અર્થ એવો થાય x પાય અપોન 2 થી મોટું હોય ને x પાય અપોન 2 થી નાનું હોય. એટલે જો તમે x ની કિંમત પાય અપોન 2 મૂકો તો f ઓફ પાય બાય 2 શું થાય? 3. એ લઈ લખ્યા. એટલે આ જે વિધેય છે એ અહીંયા લખાશે. એટલે અહીંયા આવશે k cos x અપોન પાય માઈનસ 2x. બરાબર? બસ હવે આ દાખલો લિમિટ નો થઈ ગયો, 11મું ધોરણ આવી ગયું. બરાબર? હવે આ કે અચળ છે એટલે અચળને હું બહાર લઈ લઉં. અચળને શું કરીએ આપણે? બહાર લઈએ. એટલે અચળને બહાર લઈ લઈએ કારણ કે અચળને લિમિટની અસર થશે નહીં. એટલે અહીંયા આગળ હું અહીંયા લખું. ચલો k ને બહાર લખીએ. એટલે k લિમિટ x ટેન્ડ્સ ટુ પાય અપોન 2 cos x અપોન આમાંથી પાય માઈનસ 2x બરાબર 3. હવે cos પાય આપણી જો સૂત્ર આવું છે, જો એક બે સૂત્રો આવા છે. લિમિટ થીટા ટેન્ડ્સ ટુ 0 sin થીટા અપોન થીટા બરાબર 1. 11મા ધોરણમાં શીખેલા. જો આ બંને થીટા સરખા હોય, થીટા માટે જવાબ 0 હોય તો એનો ઓલ ઓવર જવાબ શું થશે? 1. અને લિમિટ થીટા ટેન્ડ્સ ટુ 0 tan થીટા અપોન થીટા એ પણ જવાબ શું થશે? 1. તો આપણે અહીંયા જવાબ sin માં 1 થાય એટલે આ cos x ને હું આ રીતે લખું. જો લિમિટ x ટેન્ડ્સ ટુ પાય અપોન 2 sin પાય અપોન 2 માઈનસ x. और નીચે પાય અપોન 2 માઈનસ x લખી દેવાના. તો અહીંયા શું થાય જોવો જોઈએ. હું 2 કોમન કાઢી લઉં. 2 કોમન કાઢું આ નીચેથી 2 કોમન કાઢો તો પાય અપોન 2 માઈનસ x. એટલે આ બે થીટા સરખા થયા બરાબર 3. હવે આ 2 અચળ કહેવાય એટલે એને બહાર કાઢ લો. એટલે k અપોન 2 લિમિટ x ટેન્ડ્સ ટુ પાય અપોન 2 sin પાય અપોન 2 માઈનસ x અપોન પાય અપોન 2 માઈનસ x બરાબર 3. તો આ જવાબ 1 થઈ જશે. જો સૂત્ર પ્રમાણે આ બંને થીટા સરખા છે એ થીટા માટે જવાબ શું થવાનો? 0. તમારે આમ તમારે આ બે જોવાનું ખાલી. આ બે કેવા છે? સરખા. એટલે આનો જવાબ શું થશે? 1. એટલે અહીંયા આવશે k અપોન 2 into 1 બરાબર 3. એટલે જવાબ આવશે k બરાબર 6. એટલે જવાબ શું આવશે? k બરાબર 6. બરાબર? ચલો ફરી એકવાર જુઓ શું આપેલું છે. વિધેય f એ સતત હોય તો તમારે શું કરવાનું? k શોધવાનો છે. તો શરૂઆત હું આ રીતે કરું. વિધેય f એ x બરાબર પાય અપોન 2 આગળ શું છે? સતત. એટલે અહીંયા આવશે x ની જગ્યાએ આપણે શું મૂકીશું? પાય અપોન 2. એટલે અહીંયા પાય અપોન 2 અહીંયા પાય અપોન 2. એટલે લિમિટ x ટેન્ડ્સ ટુ પાય અપોન 2 f ઓફ x બરાબર f ઓફ પાય અપોન 2. હવે જો હું x ની કિંમત અહીં આ x ની કિંમત અહીંયા પાય અપોન 2 મૂકું તો f ઓફ પાય બાય 2 શું થાય? 3. f ઓફ x ની કિંમત મૂકી દો k cos x અપોન પાય માઈનસ 2x. હવે આ કે અચળ કે એટલે એને બહાર કાઢ લો. પછી આપણે આ સૂત્ર જાણીએ. જો sin થીટા અપોન થીટા શું થાય? 1. એટલે આ બે થીટા સરખા કરવા પડે એટલે આપણે નીચે આ cos ને શું લખીએ? sin પાય અપોન 2 માઈનસ x. અને આમાંથી 2 કોમન કાઢો એટલે આ 2 અચળ છે એટલે બહાર નીકળી જશે. અંદરનો જવાબ 1 થશે. આ 2 ને અહીંયા લઈ જાઓ એટલે k બરાબર શું આવશે? 6. ચલો પછી 18 19 20 21 હોમવર્કમાં આવશે. 18 19 20 21 દાખલા હોમવર્કમાં આવશે. એક્સ્ટ્રા દાખલા છે પ્રેક્ટિસ માટેના. 18 19 20 અને 21 આ દાખલા હોમવર્કમાં આવશે. જોઈ લેજો તમે નોટમાં. ફોટોકોપી પાડીને મોકલી આપીશ. પછી આવશે 5.1 નો દાખલા નંબર 27. એમાં એવું આપેલું છે 5.1 નો 27મો દાખલો. વિધેય f of x બરાબર છગડીયા કૌંસમાં kx² x less than or equal to 2 અને અહીંયા આવશે 3 x greater than 2 એ x બરાબર 2 આગળ સતત હોય તો
કે શોધો. હવે જો અહીંયા અસમતાઓ છે લેસ ધેન ગ્રેટર ધેન એટલે આપણે આ વ્યાખ્યા વાપરવાની. બરાબર? જ્યારે જ્યારે અસમતા હોય તો પહેલી વ્યાખ્યા વાપરીશું. હવે x બરાબર વિધેય મારું જે છે f એ x બરાબર 2 આગળ સતત છે એટલે અહીંયા એની જગ્યાએ 2 આવે. અહીંયા 2 પ્લસ એટલે આ વિધેયનું જમણી બાજુનું લક્ષ કહેવાય, આ વિધેયનું ડાબી બાજુનું લક્ષ કહેવાય. એટલે શરૂઆત હું આ રીતે કરું. f એ x બરાબર 2 આગળ સતત છે. ચલો x ની જગ્યાએ 2 મૂકો એટલે આવું આવશે. લિમિટ x ટેન્ડ્સ ટુ 2 પ્લસ f ઓફ x બરાબર લિમિટ x ટેન્ડ્સ ટુ 2 માઇનસ f ઓફ x બરાબર f ઓફ 2. બરાબર? ચલો હવે જો આમાં બે વસ્તુ ભેગી છે, x લેસ ધેન 2 અને x બરાબર 2. ચલો હવે x 2 થી મોટો હોય તો કયું વિધેય લેવાય? જો અહીંયા જો x 2 થી મોટો હોય તો f ઓફ x શું લખાય? 3. એટલે અહીંયા 3 આવશે. ચલો પછી x 2 થી નાનો હોય તો અહીંયા આવે જોજો x 2 થી નાનો હોય તો f ઓફ x શું આવે? kx2. અને f ઓફ 2 એટલે x બરાબર 2 આમાં આવે તો અહીંયા 2 મૂકો એટલે અહીંયા શું આવશે? kx2. બરાબર? ચલો અમારે શું શોધવાનું? કહેવા આ તો અચળ કહેવાય તો અચળને લિમિટની અસર થાય નહીં. એટલે અહીંયા આગળ હવે જો તમે અહીંયા આગળ તમે આપણે વિધેય f એ x બરાબર 2 આગળ શું છે? સતત છે. એટલે તમારે 3 લખો તોય ચાલે પણ તમારે આ પ્લસ ને માઇનસ જ લેવાના. એટલે આ ના લખો તોય ચાલે. બરાબર? કારણ કે k અહીંથી મળી જવાનો ને આપણે તો k શોધવાનો. એટલે આ 3 3 લખવાની જરૂર નથી. x લેસ ધેન 2 ને x ગ્રેટર ધેન 2. x 2 થી મોટો હોય ને x 2 થી નાનો હોય. ચલો આ અચળ કે એટલે અચળને લિમિટની અસર ના થાય એટલે એવા k ને બહાર કરી લો. એટલે k લિમિટ x ટેન્ડ્સ ટુ 2 માઇનસ x2. હવે જ્યારે x ની કિંમત અહીંયા 2 મૂકો તો આમ 2 માઇનસ નહીં લખવાનું હો. આ તો શું દર્શાવે? ડાબી બાજુનું લક્ષ દર્શાવે. એટલે x ની જગ્યાએ 2 મૂકીએ એટલે અહીંયા આવશે k ઇન્ટુ 2 નો વર્ગ. એટલે 3 બરાબર 4k માટે k બરાબર 3/4. એટલે જવાબ આવશે k બરાબર 3/4. ચલો પછી 23મો દાખલો હોમવર્કમાં આવશે. 5.1 નો 29મો એક્ઝામ્પલ આ હોમવર્કમાં આવશે. ચલો પછી 5.1 નો 28મો એક્ઝામ્પલ. 5.1 નો દાખલા નંબર 28. એમાં આવું આપેલું છે f ઓફ x બરાબર છગડીયા કૌંસમાં kx પ્લસ 1 x લેસ ધેન ઓર ઇક્વલ ટુ પાઈ અને cos x x ગ્રેટર ધેન પાઈ એ x બરાબર પાઈ આગળ સતત હોય તો k શોધો. હવે મારું વિધેય f x બરાબર પાઈ આગળ શું છે? સતત છે. જોજો તો શરૂઆત હું આ રીતે કરીશ. f એ